ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. કાલે આપણે સ્વાપોથીની અંદર પ્રશ્ન નંબર 2, 3, 4 કમ્પ્લીટ કર્યું હતું. પાંચમામાં 2 વાક્ય મેં લખાવડાવ્યા હતા અને આગળના વાક્ય હોમવર્કમાં આવ્યા હતા. હવે એમાં જે પ્રશ્ન નંબર 8 છે એમાં બધાને બહુ ડાઉટ હતો કે આની અંદર શું અને કેવી રીતે આવે છે. તો 4 ખાલી જગ્યા છે. પહેલી ખાલી જગ્યામાં ગર્લ્સ છે, ત્યાં who જ આવશે. who draw રંગોલી in the classroom during Diwali. બીજું what the girls draw in the classroom during Diwali. પહેલામાં who, બીજામાં what અને ગર્લ્સ આવશે, does નહીં આવે. ત્રીજામાં where, તો in the classroom, where does નહીં, where girls draw રંગોલી during Diwali. અને ત્રીજું છે પહેલામાં who, બીજામાં what, ત્રીજામાં where અને ચોથામાં when. when the girls draw રંગોલી in the classroom એટલે during Diwali એ એનો આન્સર થઈ ગયો. એટલે પહેલામાં who, બીજામાં what, ત્રીજામાં where અને ચોથામાં when. બાકી does નહીં આવે. who, પછી who draw a rangoli in the classroom during Diwali. બીજું વાક્ય બનશે what the girls draw in the classroom during Diwali. ત્રીજું બનશે where the girls draw a rangoli during Diwali. અને ચોથું when the girls draw a rangoli in the classroom. does શબ્દ નહીં આવે, પાછળ પ્રશ્નાર્થ ફરજિયાત. હવે આ ચેપ્ટરના એમસીક્યુ આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે. આજે પેરેગ્રાફ ઉપરથી આન્સર લખવાના છે. તો પેરેગ્રાફ નંબર યુનિટ 5 Me too. પેરેગ્રાફ નંબર 1 આપણે જોશું. I am sure you know many things about the ant. Let's know more about his tiny, hardworking and intelligent creature. Look at the picture. What are the ant doing? They are talking. Do they talk? Yes, how can they talk? They touch their feeler or antennae and pass messages. Watch a row of ant. Each ant touch other ant with feeler. એકબીજાના ફીલરને ટચ કરે છે અને વાતો કરે છે. અને તમે કીડી વિશે તો ઘણું બધું સાંભળેલું હશે, પણ તે નાની છે, હાર્ડવર્કિંગ મહેનતુ છે અને બહુ ઇન્ટેલિજન્ટ ક્રિએચર છે. હવે પહેલો પ્રશ્ન, હાઉ ડુ ધ એન્ટ પાસ મેસેજીસ? કેવી રીતે તે મેસેજ પાસ કરે છે? they touch their feeler or antennae and pass messages. એટલે પહેલા આન્સરમાં આપણે લખીએ they touch their feeler or antennae and pass messages. બીજું વાક્ય, next question, what kind of creature are ant? ant કેવી છે? તો મેં હમણાં જ કીધું, these tiny, hardworking and intelligent creature. તો આપણે શું લખવાનું? ant is tiny, hardworking and
Other rooms are a nursery for young ones. Workers have their reserved quarters. The workers search and fetch food into the anthill. Some rooms are storeroom for the food. આપણી એવી જગ્યામાંથી એ રૂમ બનાવે અને રૂમ બનાવીને અંદર એક ફૂડ સ્ટોર કરવા માટેનો સ્ટોર રૂમ બનાવે છે અને જે રિઝર્વ વર્કર છે વર્કર જે કામ કરે છે જે કીડીઓ કામ કરે છે એના માટે અમુક રિઝર્વડ ક્વાર્ટર્સ પણ હોય છે. ચલો પહેલો પ્રશ્ન છે વેર ઇઝ ધ ફૂડ કેપ્ટ? ફૂડ ક્યાં મૂકવામાં આવે છે? પેરેગ્રાફ નંબર 2 પહેલો આન્સર ફૂડ ક્યાં મૂકવામાં આવે છે? The food kept in the storeroom. The food kept in the storeroom. Storeroom લખો તો પણ ચાલે અને સ્ટોર હાઉસીસ લખો તો પણ ચાલે. બીજો ક્વેશ્ચન what do the worker શું કરે છે? The worker search and fetch food into the anthill. ખાવાનું એટલે કે ફૂડ ગોતી અને ખેંચીને anthill દરમાં લાવે છે. search and fetch food into the anthill. Third question. Where do the ant live? Ant ક્યાં રહે છે? In comfortable homes, nest or anthill. Each anthill has many room and passage. તો ant ક્યાં રહે છે? Ant lives in anthill. Ant lives in anthills. Fourth question. Where do the young ant live? Young ants ક્યાં રહે છે? Other rooms are nursery for young ones. So young ants lives in nurseries. Fifth, where do the worker live? Workers live in reserved quarter. Workers lived in reserved quarters. Paragraph number 3. Soldier have separate barracks. પાછા soldier તો અલગ જ રહે. Soldier do not go out searching for a food. Soldier પોતાનું food લેવા માટે નથી જતા. Worker, soldier or a cleaner do not harm young one, the grub. એટલે મોટા જે young ones છે એકદમ and એને worker, soldier અને cleaner harm થવા દેતા નથી. They never fight with other members of the group. તે એકબીજા સાથે બાજતા નથી. So the ant life is very peaceful. એટલે કીડીઓની જિંદગી એકદમ શાંતિવાળી છે. ચલો. Where do the soldier lives? Soldier ક્યાં રહે છે? Paragraph number 3. Answer 1. Soldier ક્યાં રહે છે? તો soldiers live in barracks. What are the young ant called? Young ant ને કહેવાય શું? તો the grubs. The young ant called the young ants
they never fight with each other not each other, it's only other with other members of the group. So ants life is very peaceful. Now, paragraph number 4. શું કહે છે paragraph number 4? The queen ant lives about 15 years. Queen ant એટલે બહુ જ મોટી ant જેનું નામ એને આપ્યું છે queen ant. એ queen ant છે તે 15 વર્ષ જીવે છે. તેનું આયુષ્ય 15 વર્ષનું છે. It lay eggs. તે ઈંડા પણ મૂકે છે. Eggs are hatched and grubs come out. બીજી કીડીઓ યંગ કીડી આપણે યંગ વનને શું નામ આપ્યું? ગ્રબ. એટલે આમાં શું કીધું છે? ગ્રબ કમ આઉટ એટલે બીજી યંગ કીડીઓ બહાર આવે છે. સોલ્જર ગાર્ડ ધેમ. સોલ્જર છે એનું ધ્યાન રાખે છે. વર્કર ફીડ એન્ડ ક્લીન ધેમ. વર્કર એને જમાડી અને એને ચોખ્ખી રાખે છે. They also carry them for exercise and sunshine. સવારમાં રોજ એક્સરસાઇઝ કરાવે છે અને તડકા નીચે પણ લઈ જાય છે. ચલો, who feeds and clean the grubs? કોણ એને ફીડ અને ક્લીન કરાવે છે? તો વર્કર. વર્કર ફીડ એન્ડ ક્લીન them અથવા તો grubs. પેરેગ્રાફ નંબર 4. Workers feed and clean the grubs. Next answer. How long does queen ant live? કેટલા વર્ષ જીવે છે? The queen ant lives for about 15 years. 15 વર્ષ જીવે છે. The queen ant lives for about 15 years. Who guards the grubs? Soldier guards the grubs. The soldier guards them અથવા તો the grubs. Who lay eggs? The queen ant lays eggs. Now, paragraph number 5. Some other creature lives in the anthill. They are beetle, smaller ant and green flies. એન્ટની સાથે સાથે અલગ અલગ જુદા જુદા બીજા પણ ક્રિએચર રહે છે. તો કયા કયા છે? તો બીટલ એક એવી એન્ટ છે, સ્મોલર એન્ટ એટલે સાવ ઝીણી અને ગ્રીન લીફ એવી પણ એક એન્ટ છે.
Why do ant keep this creature in their home? કેમ કીડીઓ આ બધાને અંદર રહેવા દે છે? For many reasons, ઘણા બધા કારણોસર. For some pleasant smell, સારી સુગંધ આવે એના માટે. Some are just pet, are like playing like cat and dogs. અમુક એવા પણ કીડીઓ છે કે જે એકબીજા સાથે આપણે ઉંદર બિલાડી અથવા તો બિલાડી અને કૂતરો આવી રીતે બાજે એના માટે એવી રીતે રહે છે એટલા માટે એન્જોય માટે એમને રાખ્યા છે. હવે જો પેટ એટલે શું? પાલતુ. તો બિલાડી અને ડોગ આ બંને પાલતુ કહેવાય. એટલે શું કહે છે કે સમ આર જસ્ટ પેટ. પેટ એટલે પાલતુ છે. લાઈક કેટ એન્ડ ડોગ, જે ઉંદર બિલાડી જેમ બાજે પણ છે અને બિલાડી અને કૂતરાની જેમ અમારા એન્થિલ એટલે કે અમારી જગ્યાનું ધ્યાન પણ રાખે છે. અને અધર ગીવ સ્વીટ જ્યુસ, બીજા સ્વીટ જ્યુસ આપે છે. આ ત્રણ રીઝન માટે રેખા છે. પહેલું રીઝન છે કે એક તો સારી સ્મેલ માટે. બીજું કે જેમ કેટ અને ડોગ પાલતુ પ્રાણી છે એવી રીતના આ પણ એક પાલતુ પ્રાણી, અવર પેટ્સ એટલે પાલતુ પ્રાણી જેમ અમે એને રાખી છે કે જે અમારું રક્ષક બને. અને ત્રીજું કે સ્વીટ જ્યુસ આપે છે એટલા માટે. The green leaf is the ant cows. The green leaf is the ant cows. Green leaf છે એ એન્ટની કાઉ છે. આપણે કેમ ગાય માતા છે તો ગાય માતા આપણને દૂધ આપે એમ ગ્રીન લીફ છે ને એના માટે ગ્રીન લીફ એટલે એન્ટ માટે ગ્રીન લીફ એક ગાય માતા જેવી છે. The ant train it to give honey dew like a milk. કીડીઓ એને મિલ્ક, આપણે કેમ ગાય દૂધ આપે એમ હની આપે એના માટે એને ટ્રેનિંગ આપે છે કીડીઓ ગ્રીન લીફને. they milk it just as we milk the cow. એવી જ રીતનું હની આપે છે જેવું આપણે ગાયનું દૂધ પીવીએ છીએ. પહેલો ક્વેશ્ચન પેરેગ્રાફ નંબર 5. What does the green leaf give? Green leaf શું આપે છે? honey dew. તો આપણે શું લખવાનું છે? green leaf give the green leaf, sorry it's not green leaf, it's a green fly. The green fly gives honey dew. Which creature is the ant cow? Ant ની cow કઈ? આપણી ગાય માતા. તો એમની કેવી રીતે? The green leaf is the ant cow. The green fly is the ant's cow. Which creatures live in a anthill? કયા કયા બીજા ક્રિએચર લીવ કરે છે એન્થિલ્સ માં? The beetle અથવા તો beetles, smaller ants and green leaf. Sorry, it's a green flies. Green flies are lives in anthills. Why do ant keep other creature in their home? મેં હમણાં જ કીધું કે ત્રણ રીઝન માટે. પહેલું for some pleasant smell, બીજું some are just pet, are playing like our cats and dogs, and other give sweet. તો અહીંયા લખવાનું for many reasons
smell, some for just pets. And other gives sweet juice. Answer 5. Are there pets in the anthill? Yes, there are. Yes, there are pets in the anthill. Okay, students. Unit 5, Me Too. Question answer, MCQs, fill in the blanks. MCQs, fill in the blanks. Fill in the blanks while using the brackets and underlined words make questions. બધા જ પ્રશ્નો આપણે કમ્પ્લીટ કર્યા. હવે આપણે જોવાનું છે પાના નંબર 56 પ્રશ્ન નંબર 6. આની અંદર તમને એક એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે. આ એડવર્ટાઇઝમેન્ટ છે તમારે વાંચવાની છે અને એડવર્ટાઇઝમેન્ટ ઉપરથી તમારે નીચે પૂછેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલી એડવર્ટાઇઝમેન્ટ તમને આપેલી છે કાલા બહાર. કાલા બહારની એડવર્ટાઇઝમેન્ટની અંદર સેલ 20% ડિસ્કાઉન્ટ. કાલા બહાર હાઉસ ઓફ સાડીઝ એન્ડ ડ્રેસ મટીરિયલ, MG રોડ, રાજકોટ. ટાઈમ 10 AM to 9 PM, સન્ડે ક્લોઝડ. આવી તમને એક એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે. તો પહેલું છે વોટ ઇઝ ધ નેમ ઓફ ધ શોપ. પહેલો જ પ્રશ્ન પૂછ્યો છે વોટ ઇઝ ધ નેમ ઓફ અ શોપ. તો કાલા બહાર. તમારે શોર્ટમાં જ આન્સર લખવાના છે, ફૂલ સેન્ટેન્સમાં લખવાના નથી. કાલા બહાર એટલું જ લખવાનું છે. When is the shop open every day? ક્યારે ઓપન થાય છે? તો at 10 AM. ઓપન થાય છે એવું જ પૂછ્યું છે, બંધ ક્યારે થાય છે એવું નથી પૂછ્યું. What is the discount? ડિસ્કાઉન્ટ કેટલું છે? 20% ડિસ્કાઉન્ટ. Fourth, what does the shop sell? શું વેચે છે? તો sarees and dress material. When is the shop closed? હવે closed નું પૂછ્યું છે તો at 9 PM. આ તમારું પહેલી એડવર્ટાઇઝમેન્ટ કમ્પ્લીટ થઈ. હવે બીજી એડવર્ટાઇઝમેન્ટ છે જેનો પ્રશ્ન છે 7. પ્રશ્ન નંબર 7. આ એડવર્ટાઇઝમેન્ટમાં તમને એક બિલ આપેલું છે. બિલ પ્રમાણે તમારે અહીંયા લખવાનું છે. તો હવે બિલની અંદર આદિત્ય બુક સ્ટોર 12C દીવાઉ, સી સેન્ટ રોડ, ભાવનગર. નેમ શ્રેયા દવે. શ્રેયા દવે કોક છોકરી છે જેને આદિત્ય બુક સ્ટોરમાંથી અલગ અલગ નોટબુક લીધી છે અને એના પ્રાઇસીસ આપ્યા છે. તો પહેલી આઇટમ છે સિંગલ લાઇન બુક નોટબુક. ક્વોન્ટિટી કેટલી? 6. એના રૂપિયા કેટલા? 20 અને ટોટલ કેટલા થાય? 120. બીજી લીધી છે લોંગ બુક, 2 લીધી છે, એના રેટ 65 રૂપિયા, અમાઉન્ટ 130 રૂપિયા. ત્રીજું એટલાસ્ટ, ક્વોન્ટિટી 1, રેટ 20 રૂપિયા અને અમાઉન્ટ 20 રૂપિયા. ચોથું ડિક્શનરી, ક્વોન્ટિટી 1, રેટ 190 અને અમાઉન્ટ કેટલી? 190 અને ટોટલ કેટલું આવે છે? 460 રૂપિયા.
એટલે આ રેટ એટલે ભાવ, ક્વોન્ટિટી એટલે એને કેટલી લીધી 1 2 3 4 કેટલી લીધી અને અમાઉન્ટ તો તમે 6 લીધી છે તો 6 પછી એના ભાવ કેટલા છે 20 તો 20 ગુણ્યા 6 એટલે 120 એવી રીતે. હવે પહેલો which item cost 190 190 રૂપિયાની આઈટમ કઈ છે તો ડિક્શનરી. તો પહેલામાં લખવાનું ડિક્શનરી. બીજું what is the price of one long book એક લોંગ બુક ની પ્રાઇસ શું તો શ્રેયાએ અહીંયા ક્વોન્ટિટીમાં બે લોંગ બુક લીધી છે તો આપણે એક જ લખવાનું છે તો આપણે લખવાનું ₹32 એક બુક લો તો 32 રૂપિયા અને બે બુક લો તો 65 રૂપિયા. what is the name of the shop શોપનું નામ શું છે આદિત્ય બુક સ્ટોર. આદિત્ય બુક સ્ટોર. ચોથું how many single line notebook did Shreya buy શ્રેયાએ કેટલી સિંગલ લાઈન બુક બાય કરી તો લખવાનું she buys 6 single line book. પાછું what is the total amount of bill ટોટલ શું છે તો ₹460 કેટલા ₹460. હવે પ્રશ્ન નંબર 8 read the wrapper and answer the question. આમાં છે એક રેપર આપ્યું છે ચંદન શોપ નેટ વેટ 100 ગ્રામ maximum retail price 12 રૂપિયા including all taxes. Purchase 3 shop and get 1 pack of active washing powder free. Manufacture Hindustan Soap Limited Morbi. આવી એક રેપર એડવર્ટાઇઝ છે એના તમારે જવાબ દેવાના છે. આ છે પ્રશ્ન નંબર 8. What is the weight of the shop? શોપનું વેટ કેટલું છે તો નેટ વેટ 100 ગ્રામ. 100 ગ્રામનું એક સાબુ છે. નેટ વેટ હું જે આન્સર લખું છું ઈ મે એડવર્ટાઇઝમેન્ટ માંથી જ ફાઇન્ડ કરીને લખ્યા છે. બીજું what is the price of a shop? શોપની પ્રાઇસ શું છે તો ₹12 રૂપિયા એટલે 12 રૂપિયા છે. Who is the manufacturer of this shop? Manufacturer નું શોર્ટ ફોર્મ થાય MFD જે અહીંયા નીચે આપેલું છે તો હિન્દુસ્તાન સોપ લિમિટેડ. હિન્દુસ્તાન શોપ્સ લિમિટેડ. What is the free with 3 shop? 3 shop લઈ તો ફ્રી શું હતું 1 pack of active washing powder. 1 pack of active washing powder. પાંચમું is the shop available in Gujarat? ગુજરાતમાં અવેલેબલ છે તો હા મોરબી એનું મેન્યુફેક્ચર છે તો ગુજરાતમાં અવેલેબલ હોય તો આપણે લખવાનું યસ. હવે પ્રશ્ન નંબર 9 એની અંદર એક ટાઈમ ટેબલ આપેલું છે અને આપણે એના આન્સર દેવાના છે. ટાઈમ ટેબલમાં ટાઈમ આપેલો છે સબ્જેક્ટ આપેલા છે અને એની સામે કયા ટીચર આવશે એ આપેલા છે. તો 10:15 થી 11:15 થી 11:50 સુધી મેથ્સ નો વિષય લેશે મિસ્ટર શાહ. 10:50 થી 11:50 થી 12:25 સુધી ઇંગ્લિશ લેશે મિસિસ મહેતા. 12:25 થી 1 વાગ્યા સુધી સાયન્સ લેશે મિસ્ટર મોદી અને 1 થી 1:15 સુધી નાનો એવો બ્રેક એટલે કે શોર્ટ બ્રેક. હવે પહેલો પ્રશ્ન which subject will student learn at 11:50? તો
11:50 કયો વિષય ચાલુ થાય છે? તો બીજામાં જો ઇંગ્લિશ ચાલુ થાય છે. કયો ચાલુ થાય છે? ઇંગ્લિશ. એટલે પહેલામાં આવશે ઇંગ્લિશ. Who teach maths? તો મેથ્સ કોણ લે છે? મેથ્સ સબ્જેક્ટની સામે ટીચર કયા છે? મિસ્ટર શાહ. કોણ? મિસ્ટર શાહ. ત્રીજું, does Mr. Modi teach English? મિસ્ટર મોદી ઇંગ્લિશ ટીચ કરે છે? નથી કરતા. એ તો સાયન્સ ટીચ કરે છે. ઇંગ્લિશ તો મિસિસ મહેતા કરે છે. એટલે અહીંયા ત્રીજામાં આવશે નો. ચોથું વાક્ય, when will the student learn science? સાયન્સ કેટલા વાગે ભણે છે? તો 12:25 થી 1 વાગ્યા સુધી. 12:25 થી 1 વાગ્યા સુધી. અને ફિફ્થ, how long the short break? બ્રેક કેટલા વાગ્યાનો, કેટલી મિનિટનો હોય છે? તો 15 minutes. ઓકે, ચલો હવે આપણે સ્વાપોથી મી 2 ચેપ્ટર બધા જ કમ્પ્લીટ કરી નાખ્યું. આખો ચેપ્ટર. પ્રશ્ન નંબર 10 ઉપર ચોકડી મારવાની છે. ઓમિટ કરાવ્યો છે. બાકી બધા જ પ્રશ્ન સ્વાપોથીમાં કમ્પ્લીટ થઈ ગયા. હવે આજનું તમારું હોમવર્ક, પાઠ્યપુસ્તક પાના નંબર 56 ઉપર તમને ખાલી જગ્યા આપી છે અને પાના નંબર 57 ઉપર એમસીક્યુ અને પ્રશ્ન જવાબ આપ્યા છે. આ ત્રણે ત્રણ ક્વેશ્ચન નંબર સી, ડી અને ઈ તમારે સ્વાપોથીની અંદર આપેલા છે. એમાંથી જોઈને પાઠ્યપુસ્તકમાં કમ્પ્લીટ કરવાના છે. આજનું એટલે કે 11/1/22 મંગળવારનું તમારું હોમવર્ક આ રહેશે. થેન્ક યુ.